अनंता रिसोर्ट उदयपुर खूब मोटी प्रोपर्टी है। आटलू बधु मोटी प्रोपर्टी होवा छतां अने पहाड़ पर आखी बनेली है आखो रिसोर्ट अनंता। पण तमे कोई पण जग्याए कुदरती वातावरणथी दूर थता हो एवुं न लागे एनुं पूरुं ध्यान राखवामां आवेलुं छे। अनंतानी अहीं आखा रिसोर्टमां फरवा माटे अथवा तो तमारे ब्रेकफास्ट लंच माटे पोतानी ज केब छे, केब सर्विस छे। ए केब सर्विस द्वारा ज तमने आखा रिसोर्टनी अंदर लई जवा अने मूकवा माटेनी व्यवस्था करवामां आवेली छे। આખી પ્રોપર્ટી જોવા માટે ઘણો બધો સમય જોઈએ એવું છે અને જોવા કરતાં આ પ્રોપર્ટીનો આનંદ લેવા માટે તો કદાચ 8 દિવસ આપણે અહીંયા રોકાય તો પણ ઓછા લાગે, કારણ કે પ્રોપર્ટી એટલી મોટી છે અને લોકેશન વાઇઝ એટલા બધા સરસ પોઈન્ટ છે બધા કે ત્યાં એમ થાય કે 2-3 કલાક બેસી અને આપણે
આ કુદરતી અને નૈસર્ગિક વાતાવરણનો આનંદ લઈ. જુઓ તો અહીંયા કુદરતી વાતાવરણથી ભરપૂર છે. આખી પ્રોપર્ટી એક્સપ્લોર કરવા માટે આપણે હોટલ મેનેજમેન્ટે વાત કરી છે, પણ અત્યારે ત્યાં ટ્રાફિકને રસ ઘણો છે, એટલે કદાચ બપોરના સમયે એ લોકોનો સ્ટાફ સાથે આવશે, કારણ કે આપને એકલા પ્રોપર્ટી ફરી તો ભૂલા પડી જાય એવી છે. એટલે એનો સ્ટાફ કોઈ ગાઈડ હોય તો જ આપણે આખી પ્રોપર્ટી જોઈ શકીએ એવું છે. નહીં તો આપણી રીતે ફરી તો આપને પાછું ફરી જોવું પડે કે આપને ક્યાં હતા અને ક્યાં પહોંચવાનું છે. બાય બાય અનંતા અને બાય બાય ઉદયપુર. હવે અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ નાથદ્વારા તરફ ઠાકોરજીના દર્શન કરવા. ઉદયપુરથી નાથદ્વારા લગભગ 40 કિલોમીટર જેવું છે.
એકાદ કલાક જેવો રસ્તો. તો હવે આપણે નાથદ્વારામાં ફરી મળીએ. અને અનંતાની આપણે વાત થઈ જ પૂરી પ્રોપર્ટી એક્સપ્લોર નથી કરી શક્યા, પણ પ્રોપર્ટી ખૂબ જ સુંદર છે. લગભગ 90 એકરમાં ફેલાયેલી આ જગ્યા છે. આશરે 250 થી 250 વીઘા જેવું થાય. અને પહાડની અંદર આખી પ્રોપર્ટી બનાવેલી છે, પણ એની ખાસિયત એ છે કે આખા પહાડમાં પ્રોપર્ટી બનાવેલી હોવા છતાં પણ અહીં વૃક્ષોને કાપવામાં નથી આવ્યા અને તમને આખા રિસોર્ટમાં ગ્રીનરી જોવા મળે.